ओ बाप रे गढ़वासन में मारा बाप ओहो मारा वेजा पार कहवाय ओ माना गण देश ती कहवाय आज बोय बाप रे गढ़वासन में मारा बाप धर्मी राज चाले मारा देव आज कोए मारो देव तो भूख्या तरस्यानु मोडो नथी जोतो अन्न ना होय ने धन ना होय धन्या मारा वेझा पारना चोरानी ऊपर कोई भूख्यो आवे पण भूख्यो जतो नथी आज बोले बार बार भागो रे जिनसदार वटू चाले ओ बाप बार बार भागो रे आ मोदी खाना खुला मेलेला छे आ जवेर खाना पण खुला मेलेला नागण देश ती केवाय गढ़वासन आ नागण देश ती ने मारा बाप आ मनख्या आदमनी बोली खबर पड़े जन जनावर पशु कोमरनी बोली खबर पड़े गढ़वासन नी गादिए लाल गुलाबिया मेलनी ऊपर आ नागण देश ती पोताना मेलनी ऊपर ओ बाप रे साव सोनाना इंडोरे जोला खैर्या छे ओहो बाप रे दूर देश नो चको चकी ओ बाप रे आया नागण देश तीना मेलनी ऊपर ओहो बाप रे नागण देश ती तो आहुरी मानी जन्मेली
નાગણ દેશથી ના મેલ પર ચકીને ચકો આ રાત વાહો રોકાય મારા બા ચકો રાજા કે છે જ ગોય ઓહો બે મારી આજ ગોય આ રાજ में ના રેવાય આ રાજ में આપડો માડો રચાય હેડો કઈ દૂર પરદેશી રાજાના મેલ પર માડો રચીએ આ નાગણ દેશથી ને જન જનાવર પશુ કોમરની આ બોલી ખબર પડી રહી છે ઓહો બાપ રે મન ખાતો મન ખાનો મેનું સહન કર્યું આજે તો જંગલનું પશુ પોમર પણ મેના મારી રહ્યું છે ઓહો બાપ રે નાગણ દેશથી જ ગોય આ રાતના હુકાય એટલા દાડે હુકાય છે દાડે ના હુકાય એટલા રાતે હુકાય મારા બાબા ઓહો મારા વેઠા પાર રાજા રે નાગણ દેશથી કે છે આ વાત મારા રાજાને કરીશ તો આયા પઘાત કરીને પણ મળશે લાય મારા રાજાને વાત નથી કરવી ઓહો બાપ રે વેજા પાર રાજા પોતાના દરબાર ઓ બાપ બાર જાતના બારિયા 13 જાતના તેરી આ 14 જાતના ચારણહાર 15 જાતના પ્રમા 16 જાતના સોરંગી દેહ મારા દેવ રે એક દાડો બન્યો બીજો દાડો બન્યો આવે જા પાર રાજાની રોની હોમી નજર પડી ઓ નાગણ દેશથી શું છે શું નહીં કેમ રાત જાય દાડો જાય હુકાતા જાજો છો જવા દો મારા રાજા એનો ટાઈમ આવશે એનો વખત આવશે તે દાડે વાત કરીશું જો મને કહી દઈશ તો તમારા રાજના માથે છાસ વરી જશે
વેજા પારે જગોએ લાય લાય કોના માથે આવો દુખનો દાડો છે આ વેજા પાર રાજાએ પોતાનો ધોર્યો રેવન કાઢ્યો લાય લાય મારા નગરની નગર ચર્ચાયો કરું ઓ બાપ પોતાની ઓટી મેં ફીણની ડાબલી ઓહો બાપ આયો ઘોડે રોણવારી બાર દૂર તારી મેલન નાર મેલન કાપ્યા વેજા પાર રાજા હેડ્યા જાય એ દાડે હરિચંદની દીકરી મારા બાપ માતે હાવે ને હુતિયો લે આઈ રે રાજા વેજા પારને જોઈને આડું ભરે મારા દેવ મારા વેજા પાર રાજા બોલ્યો ભાઈ શું છે શું નહીં કેમ મને જોઈને આડું ફરી જાય છે વેજા પાર રાજા બોલ્યા ઓ હરિચંદ શા માટે આડું ફરી જાય જગોએ જો હાચું બોલે તો હોના મોરને દાન કરું અને ખોટું બોલે તો લાશ્યા કાઢું તે હવરી હવરી ગુલેટીએ પીલું મારા રેવંદની પીઠે ચોપડું રે હરિચંદની દીકરી બોલી ઓ રાજા મારા આ તો રાજા વાજાને ઓંધરો છે જો કદી ખોટું બોલીશ તો નસિયા કાઢશે મને માર્યા વગર નહીં મેલે ઓહો બાપ લાઈને મને હાચે હાચી વાત કરવા દે ને ઓહો રાજા મારા બરો મારી આ પ્રભાતના પોર મે તમ પેલા મન હમા મળ્યા આ તમારા યુવક સકન નડ્યા મને એ જગોએ તમારા સકન લઈને જો આગળ વાસણ પર વેપાર કરવા જાત તો મારો હુટિયો હવે નો ના વેચાત આજ ગોએ મારા છોકરા ઘેરે ભૂખ
ભૂખે મરે રે આજ બોય વેજા પાર રાજા બોલ્યો ઓ મારા બાપ મારા સકન લેતા તારો ભૂખ્યો હવે વેપાર નહીં થાય તારી ઘેર તારા છોકરા ભૂખે મરશે લે હેડ મારા મગનને મય ગળવાસ શીશ કમોટના ચોખા હાચા હોના મોરોનું દાન કરું ઓ બાપ હરિચંદની દીકરી તો એ જ બોય આ ગાંડી ને ગેલી થઈ જઈ મારા બાબા આયા ગડવાસન ના ચોરાની ઉપર ઓ મારા ફૂલ દે પ્રધાન મન કેસરાવજી આ હાચા હીરા મોતી નું દાન કરો આ શીશ કમોદની કાહડિયો આલો આજ ગોય હરિચંદની દીકરી તો હાચા ચોહીરા મોતીનું આ શીશ કમોદના ચોખા આડ મે મેલીને આવા લાગી આ પોતાના ઘેર જઈ તો બાર મનનો હરિચંદ બેઠેલો આ હાવેની ને હુત્યા ગુથ્યા કરે જ બોય હરિચંદની દીકરી આવી પોતાના ઘેર 12 મનનો હરિચંદ બેહી રહેલો હાવેનીને હુત્યા ગુથ્યા કરે હરિચંદની ઉપર નજર પડી કે તું આટલી હવારની વહેલી વેપાર પણ કદી પાછી આવી તાકે વેપાર નહીં કર્યો આપડા ગઢવાસના રાજા વેજાપારે હાથે હાવ હોવાનું દાન કર્યું શીશ કમોદના ચોખાની કાહડિયો આલ્યો તારી માની હરિચંદ મારું તારીની આ જયથી લાઈ તે પાછું હોપ્યાય ને આ વાજિયાનો અનકની કોઈ આપણાથી ના ખવાય આપણે ખઈએ તો આપણે પણ આપણે આપણા છોકરા પણ હોજ પુકારે ઓ બાપ રે હવડો હવડો રહીને પાવડો જા કાઢી લીધો તારી માની હરિચંદ મારું યાદ ગાય ઓ બાપ રે ચોખાની કાહડિયો લઈને આવી આ ગઢવાસનના ચોરા પર વેજા પાર વિરાજમાન બનેલા ઓ બોન સુથ્યું ને સુનઈ કેમ તું પાછી આવી ઓ મહારાજ મારો હરિચંદ કે છે વોજિયાનું અનકની કો ના ખવાય આપણે ખઈએ તો આપણે પણ આપણા છોકરા પણ વોજ પુકારે આ એને હારું કાહડિયો પાછી આલવા આવી છું
વેજા પાર રાજા બોલ્યા હું મારા બાપ કારજે ઝાટકો લાગી ગયો હાવ હોનાનું દોન કર્યું ગાય ગોંદ નું પાલન હાર કર્યું હાડું હાડશે રાણી કુણીનું પાલન હાર કર્યું મારા દેવને મરમ જાણ લાગી એ જ બોય સુખાતરી મારો અન્નનો ચોખ્ખો ખાધા તું પુકારે મન સાબીતી આલે તો વાત બને જ બોય તે દાડો ઘરવાસી ઉપર તું તારા છોકરા ભૂખે મરે એને હું મને સાબિતી આલે તો આગળ વાત થાય તે દાડો ઘરવાસી ગાદી પર સોર જાતના સોલંકી અફસરોના નાન બેઠી રહેલા મન કેસરો વજીર બોલ્યો પુલદે પ્રધાન બોલ્યો જો મારા સાબિતી જોઈતી હોય તો એને એની ઘેર મોકલો એની ઘેર જે કઈ ચોખ્ખો બૌટી બાવટા હોય એ હંતાળી મોન ભરીને આપણા રાજમાં લાવે અને એ કહાડી આપણા મહેલને નાખીએ આપણા મહેલ લાખ ઉતરે છે અને આપણા શીશ કમોદના ચોખાની કહાડીઓ જો લાખો જનવર ઉતરે અને હરિચંદનો કનિકો વેની વેની થઈ જાય અને તમારા શીશ કમોદના ચોખા ના ખાય તેવું માનવાનું કે તમારો અન્નનાનો કનિકો ખાવાનો નહીં ઓ બાપ આઈ હરિચંદ એ જગોએ આ બંટી બાવટો નો કનિકો જે મળ્યો એ હોડવારી લઈને આવી ઓ બાપ નાખ્યા ગળવાસન મે ગુલાબિયા ચોક પર આ વેજા પર રાજાના શીશ કમોદના ચોખા પણ નાખ્યા ઓ બાપ રે લાખો જનવર ઉતરી પડ્યો પેલી હરિચંદના ચોખા વેની વેની ને ખાઈ જવા લાગ્યા ઓ બાપ રે વેજા પારના શીશ કમોદના ચોખાને ચોચ મારતા નહીં આ નગર में डाली पड़ी के वेजा पारनो अनकनी को खाधो ना जाय मारो देव के छे बल्यू मारे गढ़वासन ने गादी નું રાજ કરવું બલ્યુ મારે ગઢવાસન ના હરિયાલીમના ચોરે બેહવું ओ बाप रे पोटानी ओनी में आ मेनानो मारो मारो देव ओ बाप रे पोताना धोरिया रेवत पर रागवारी अरे रे नथी मारे करवा गढ़वासन नाराज थी मारे गढ़वासन ની ગાદીએ બેહવું आ जीव तो रहीस तो पाछो आई आ मरी जयो तो तुम्हारा मारा छल्ला छल्ला राम राम ओ बाप रे दरबार जुबतो बोर बोर जेवा वाहवेर रड़े आवो राजा कई मलसे आपने आवो धर्मे काठू कई मलसे ओ बाप एक बीजाना खबाना माथा पर माथू मेली मेली ने रड़े ओ बाप ने आवा राजाना माथे दुखनो दाड़ो आयो आओ मारा देव ने वारो तारा पाछा बाबा रे मारा राजा राजा रे पाछा रे राजा रे मेना
નાનો મારો એ તો હેડ્યો દેવ મારો વેજા પારા હેડ્યો રે ગડવા સનનેલી ચાલ્યા હો દેવ વેજા પર રાજા ચાલ્યા રે રાજા વેજા પારે એમનો ધોર્યો શૃંગારી દીધો સાવ સોનાની ડાબલી મેં અફીન ગોરીને ભર્યું કેવું બોલે હો દેવ પાછા વરો ને મારા રાજા નાગણ દે સતી કેવા લાગ્યા નાજ જો મારા રાજા તમે આ ગાદી પર નહીં હોય તો મારે ભરાઈ રહીને હું કામ છે લહેડો હું તમારી બહાર આવી આવું ગજા પર રાજા કેવા લાગ્યા તું ગઢ વાસવાની ગાદી નું રાજ કર મને મારી વાતનો વેરો મળશે તારે હું પાછો આવી બાર દુ 24 વનના વન કાપ્યા વાઘ વરુનું વન પણ મારા દેવે મેલી દીધું ડાકણ ડોગલીનું વન પણ મારા દેવે મેલી દીધું આશા પાડવનો છોડવો આવ્યો શંકર ભગવાનનું મંદિર પણ જોવા મળ્યું મારા વેજા પારે એમનો ધોર્યો જીવન પણ સંભાળ્યો વરો ને મારા રાજા રે હો દેવ જમેલી ને નાર જતો રે આશા પાલવ ના છોડવે મારા રાજા વેજા પારે શંકર ભગવાનનું મંદિર જોયું મારો રાજા વેજા પારે લાયા ઘોરી વન મે ગા માથે તપસા કરો
એ ચડ્યો આશા પલવના છોડવે જેને ઊંધા માથે તપસાયો લીલી એક દાડો ગયો બીજો દાડો ગયો આ ભગવાનના કિલાસમાં એમનો આત્મા ગયો ભગવાન વિષ્ણુનું સિંહાસન આલમ ડોલમ થવા લાગ્યું 33 કરોડ દેવતાઓનું સિંહાસન આલમ ડોલમ થવા માંડ્યું આ કયો તપેશ્વરી રાજા છે કયું એનું ઠેકાણું હશે એવી તે કેવી તપસા ધારણ લીધી કે આપણા સિંહાસન હોય લાગ્યા ભગવાન વિષ્ણુ બોલ્યા ઓ મહાદેવજી મારા ભગવાન વિષ્ણુ બોલ્યા કે હે મહાદેવ તમારું કર્યું વિમાન પાડો આ 9 ખંડ ધરતી 50 કરોડ પરિવારો કોણ તપેશ્વરી રાજા છે ઓય આપણું સિંહાસન આલમના ડોલા શંકર પાર્વતી નો રથ આકાશ માર્ગે આવવા લાગ્યો ફરતા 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 જોયું માતા પાર્વતી ની સુરતા પડી ઓ મહાદેવજી મારા આપણો રથ ખંભાવો આપણો રથ ખંભાવો પાર્વતી માતા બોલ્યા હે મહાદેવ આ પેલું લટકે એ હું લટકે આ તમારા મંદિરની ઉપર આશા પાલવના છોડવે નજર નાખો આઈને જો દાડો મારા બાપા કોઈ દેવ કર્મી પુરુષ લાગે પાર્વતી માતા બોલ્યા કે મહારાજ એને હજીવન કરો એના માટે હું દુઃખનો દાડો છે શા માટે એને આટલું અઘરું કરી દીધું રાજા વેજા પાપના હજીવન કર્યા
રાજા વેજા પાની સુરતા પડી ગયો ઓહો મારા બાપ આજે સ્વયં પાર્વતી મહાદેવ પોતે પધાર્યા એ રે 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 બોલો ને રાજા મારા બોલો રે સુખનો દાડો તમાને આયો રે બોલો રે રાજા રે બોલો રાજા ને બોલો રે સુખનો દાડો તમને આયો રે વેજા પર રાજા કેવું બોલે હો દેવ મહાદેવ ને કેવું બોલે રાજા વેજા પાર લાગ્યા કે હે મારા ઘોડા મારા ઓ હા બરો ભોળાનાથ મારા જો મારો દુઃખનો ભાગીદાર તમે થવાના હોય હું કેવયે તમે કરવાના હોય તમારો વચન આલો ભોળાનાથ મહાદેવ કેવા લાગ્યા તું માગે ના લુકા મારા સંકટનો વચન છે ફસાઈ જો હે મારા મારા ઘેર દીકરાનું પડતું નહીં એ મેનાનો મારેલો નીકળેલો આ મેનાના મારે આજે મારે ઊંધા તપસ્યા કરવી પડી મહાદેવજી કેવા લાગ્યો દીકરાનું ફરજન નહીં એટલે આટલો કરતો જ્યાં મારા શંકરનો વચન છે તારા ક્યાં દીકરાનો જન્મ થશે એમાં ફટ પાર્વતી બોલી